હરિનો માર્ગ છે સુરાનો, નહીં કાયરનું કામ જો. હરિનો માર્ગ છે સુરાનો, નહીં કાયરનું કામ જો. પ્રથમ પહેલું મસ્તક મૂકી વળતા લેવું નામ જો. આજનો જે એપિસોડ છે એ તમારા, મારા, માય એફએમની ટીમ અને ગર્વથી ગુજરાતીની ટીમ માટે ખૂબ જ મહત્વનો છે. સો આજે ભાઈશ્રીનું એક નવું રૂપ, એક યુવા રૂપ જોવા મળશે. તો ચલો ભાઈશ્રીનું આ એક નવું યુવા રૂપ, એક યુવા સ્વરૂપ મારા એટલે કે વિરાટની સાથે માણીએ. ભાઈશ્રી, આમ તો આપના કંઠે સરસ્વતી બેઠા છે સ્વયં, પણ એક એવી સ્ટોરી કે એક એવી ઘટના જેમને આપણા આખું જીવન જે છે એ બદલી નાખ્યું. મારા જીવનનો તો આખો મોડ જો આવ્યો એમ હું કહું તો બહુ નાની ઉંમરમાં જ આવ્યો. વેન આઈ વોઝ 13, માત્ર 13 વર્ષની ઉંમર હતી અને મને ગીતાનો પાઠ કરવા માટેનો નિયમ આપવામાં આવ્યો હતો, અર્થ સાથે શ્લોક બોલવાના. અને મારા 13 વર્ષની ઉંમરમાં હું ભણતો હતો મુંબઈમાં મામાને ત્યાં, અને એ દરમિયાન ગામડે ત્યાં મારા દાદીમા એ પરમ ભગવદીયા હતા. એટલે હું મામાને ત્યાં ભણતો હતો મુંબઈ, એ દરમિયાન મારા દાદીમાનું દેહાવસાન થયું. અને પછી વેકેશનમાં જ્યારે હું ઘરે ગયો ત્યારે દાદીમાની યાદમાં બહુ રડ્યો. અને જે ભગવદ્ ગીતા ઉપર મેં પહેલી વહેલી એ પારાયણ કરી, 13 વર્ષની ઉંમરે પ્રવચન કર્યા, એ ભગવદ્ ગીતા હરિમંદિરમાં બિરાજે છે, એ પોથી. શરૂઆતમાં તો છોકરાઓ જ આવતા હતા સાંભળવા, પછી ધીમે ધીમે મોટા મોટા આવવા માંડ્યા, અને પછી તો આખો મંડપ ભરાઈ ગયો. બધાએ ખૂબ સિરિયસલી એને લીધું. આઈ થિંક ધેટ વોઝ એક ટર્નિંગ પોઈન્ટ ફોર મી. ત્યાંથી મારા જીવને એક દિશા બદલી, કારણ કે એ ઘટના પછી જ કાકાએ મને સંસ્કૃત પાઠશાળામાં મૂક્યો. અત્યારે સમાજની અંદર બે પ્રકારના બહોળા એવા અલગ અલગ પ્રકારની જનરેશન્સ અત્યારે આપણને જોવા મળી રહી છે. એક એવી જનરેશન જે ટેક સેવી છે, જે લોકો મોબાઈલ વગર જીવી નથી શકતા, અને બીજા એમના પેરેન્ટ્સ કે જેમને કદાચ ટેકનોલોજીથી એક હાથ દૂર રહેવાનું જ ગમે છે. હવે આપની સભામાં 9 થી લઈને 90 વર્ષ સુધીના લોકો આવે છે, તો તમે એમને કેવી રીતે કેટર કરો છો, કેવી રીતે પોતાનું જ્ઞાન જે છે ભાગવત જ્ઞાન પીરસો છો? ઘડિયાળના કાંટા પાછળ ચાલતા નથી, એ આગળ ને આગળ જ ચાલે. સમયનું ચક્ર સતત આગળ ચાલે છે, અને એટલા માટે સમયની સાથે કદમ મિલાવીને ચાલવું એ સમજદારી છે. ટેકનોલોજી ઇઝ અમેઝિંગ. એને કારણે જ અત્યારે આપણે વાત કરી રહ્યા છીએ, અને આપણે બે વાત કરી રહ્યા છીએ, હજારો લોકો સુધી પહોંચી રહી છે, એ ડ્યુ ટુ ટેકનોલોજી. કથાઓ કરીએ, મંડપમાં સેંકડોની કે હજારોની સંખ્યામાં શ્રોતાઓ વ્યાસપીઠ સમક્ષ બેઠા હોય, પણ ટીવી ઉપર લાઈવ ચાલતું હોય એટલે બીજા લાખો લોકો એનું શ્રવણ કરતા હોય, દેશમાં અને વિદેશમાં. એટલે ટેકનોલોજી બહુ આશીર્વાદરૂપ છે, પ્રોવાઇડેડ કે આપણે ખૂબ વિવેકપૂર્વક, સભાનતાપૂર્વક અને જેટલું આવશ્યક છે એટલો જ એનો ઉપયોગ કરીએ, તો બહુ સરસ વસ્તુ છે. આપ એક્સટેન્સિવ ટ્રાવેલ કરો છો, અલગ અલગ જગ્યાએ કથાઓ કહો છો, અને કથા દરમિયાન એમાં ભજન થાય, કીર્તન થાય, એક જ જગ્યા પર પલાઠી વાળીને કલાકો સુધી બેસી રહેવાનું, શ્રોતાઓ સાથે વાત કરવી. કેવી રીતે પોતાનો જે ડાયટ છે એને પ્લાન કરો છો? કેવી રીતે પોતાનું સ્વાસ્થ્ય આ ઉંમરે પણ જાળવી રાખો છો? એવું, કારણ કે હું 4 કલાક ટ્રાવેલ કરીને આવ્યો એટલે મને રિયલાઇઝ થયું કે આ વસ્તુ થોડી ટફ છે. મારો અનુભવ છે, તમે તમારા કામને એન્જોય કરો ત્યારે તમને થાક ન લાગે, પણ ઉલટાનું એનાથી એક ફ્રેશનેસ આવે. મારો એ અભ્યાસ છે અને મારો અનુભવ છે કે કૃષ્ણ જન્મના દિવસે ઘણીવાર 7 કલાકની બેઠક થઈ જાય લગાતાર, અને કૃષ્ણ જન્મનો ઉત્સવ કર્યા પછી હું જ્યારે ઉતારે જાઉં તો હું ફ્રેશ હોઉં, વધારે ફ્રેશ હોઉં તે દિવસે, ખબર નહીં કેમ. હું ઘણીવાર હસતા હસતા છોકરાઓને કહું કે હમણાં જઈને પાછું 3 કલાકનું સત્ર કરવાનું હોય, 2 કલાક પછી આઈ એમ રેડી. તમે સ્વસ્થ પણ રહો, કારણ કે તમે આનંદમાં રહો છો, તમે પ્રસન્ન રહો છો, તમે બહુ પોઝિટિવ છો, જે કરો છો એ તમે એન્જોય કરો છો. તમારે કરવું પડતું નથી, પણ કંઈક કરવાથી તમને આનંદ આવે છે, અને એ વસ્તુ હોય ત્યારે મારી દ્રષ્ટિએ તો ડાયટને અંતે બધું એની સાથે જ ઇટ ગોઝ વિથ ઇટ, એની મેળે જ કંટ્રોલ થાય. આધ્યાત્મિકતા આપના માટે શું છે? મારી દ્રષ્ટિએ આધ્યાત્મિકતાનો અર્થ છે પોતાના સ્વમાં સ્થિર થવું. તે
વર્ષો પહેલા એક કચ્છમાં એક જગ્યાએ કોઈ આશ્રમમાં હું ગયો હતો અને ત્યાં મેં દિવાલ ઉપર 3 નાના વાક્યો લખેલા વાંચ્યા. મને ગમ્યા, આમ હૃદયમાં કોતરાઈ ગયા. ત્યાં દિવાલે કોતર્યા હતા, મારા દિલમાં કોતરાઈ ગયા. એમાં લખ્યું હતું, પરથી ખસ, સ્વમાં વસ, એટલું બસ. વાહ. આધ્યાત્મિકનો અર્થ એનો આટલો જ છે. ભાઈ શ્રી, કૃષ્ણ વિશે તમે આખા જ વર્લ્ડની અંદર મેસેજ પહોંચાડ્યા છે, લોકોને કૃષ્ણના પ્રેમમાં પાડ્યા છે, કૃષ્ણ વિશે ઘણી બધી અલગ અલગ પ્રકારની વસ્તુઓ કીધી છે. પણ તમને કૃષ્ણ મળે તો તમે એમને શું પૂછશો કે કહેશો? કૃષ્ણને શું કહું એ વાત પહેલા કહું તો હું કૃષ્ણને કહું કે આઈ લવ યુ સો મચ, આઈ લવ યુ મેડલી. અને પૂછવાનું જો આવે તો એમ કહું કે ક્યારે? ઓકે. આમ તો તું સર્વત્ર છે, વ્યાપક છે, અવ્યક્ત રૂપે પણ એ જ પરમાત્મા છે. આપણા આખા જ વિશ્વમાં રહેલા જેટલા પણ ગુજરાતીઓ છે એમના માટે તમે શું કહેવા માંગશો? જો મારે ગુજરાતી તરીકે મારી ગુજરાતીતાને જાળવી રાખવી હોય તો મારે ગુજરાતી ભાષાને મારી માં જેવો પ્રેમ કરવો પડે. અને એ ભાષા જો બચશે તો આખી સંસ્કૃતિ, ભાષા, ભૂષા, ભાવ, ભોજન, આપણા ગાંઠિયા ને આપણી પૂરણપોળી ને આપણી દાળ ઢોકળી ને આ બધું એ બચશે. કિમ વાસસા તત્ર વિચારણીયમ. કપડામાં શું એવું બોલતા પહેલા થોડો વિચાર કરો. વાસ પ્રધાન ખલુ યોગ્યતાયા. માણસની યોગ્યતા નક્કી કરવામાં એની વેશભૂષા બહુ મહત્વનો ભાગ ભજવે છે. પછી દ્રષ્ટાંત આપે કે પીતાંબરમ વિક્ષ દદૌ સ્વકન્યામ દિગંબરમ વિક્ષ વિષમ સમુદ્ર. સમુદ્ર મંથન થયું ત્યારે લક્ષ્મી પણ પ્રગટ થયા અને વિષ પણ પ્રગટ થયું. તો બેના બાપ તો એક જ ને, સમુદ્ર. પણ ભગવાન વિષ્ણુએ પીતાંબર પહેરેલું અને જરા આમ સુઘડ હતા તો એને પોતાની દીકરી લક્ષ્મી આપી અને દિગંબર જોઈને શિવજીને વિષ આપ્યું કે આ તમે રાખો. એટલે જેમ ભૂષાનું મહત્વ છે, ભાષાનું પણ મહત્વ છે. એટલે સમગ્ર વિશ્વમાં પથરાયેલા ગુજરાતીઓને એક જ વાત કહીશ કે ગુજરાતી હોવાનું માત્ર ગૌરવ ન લો, ગુજરાતી હોવાનો આનંદ લ્યો. ગુજરાતીની વાત છે, ગર્વથી ગુજરાતની અત્યારે વાત છે, ત્યારે એક આપણા ગુજરાતના ખૂબ જ મોટા અને મહાન એવા શાયરનો શેર એ છે કે મેં એવા કેટલાય સંતો જોયા છે મરીઝ, મેં એવા કેટલાય સંતો જોયા છે મરીઝ, જેમના ચરણોમાં સેંકડો ગરબાર વસે છે. એવા એક અત્યારે આપણી સાથે હતા. હું ઉમાશંકરને યાદ કરી લઉં, આપણે પૂરું કરીએ પહેલા. આપણે ઉમાશંકરને યાદ કર્યા વગર ગુજરાતીની વાત પૂરી ના થાય, ભાષાની વાત એ ના પૂરી થાય. મને ઉમાશંકરજીની જે પંક્તિઓ સૌથી વધારે પસંદ છે. 3 વાના મુજને મળ્યા, હૈયું મસ્તક હાથ, બહુ દઈ દીધું નાથ, ચોથું નથી માગું. વાહ વાહ, થેન્ક યુ સો મચ ભાઈ શ્રી. કૃષ્ણને શું કહું એ વાત પહેલા કહું તો હું કૃષ્ણને કહું કે આઈ લવ યુ સો મચ, આઈ લવ યુ મેડલી.